जय श्री कृष्ण बाळको, गुड मॉर्निंग। सीनियर के जी विषय गुजराती, आ पुनरावर्तन करवानुं छे। आपणे मूळाक्षरो तो बधा शीखी गया, बाराक्षरी पण शीखी गया। तो अहीं आगळ तमने आ चित्र आपेलुं छे ने, जुओ आ चित्र देखाय छे ने। आ शेनुं चित्र छे? ढेल અહીંયા લખેલું છે, ચિત્ર જુઓ, વાંચો અને લખો। ઢેલ શબ્દ લખેલો છે તો એવો જ શબ્દ તમારે અહીંયા ફરી લખવાનો। ઢને માથે માત્ર ઢે, લને કંઈ નહીં લ, ઢે લ, ઢે લ, બરાબર। નીચે વૃક્ષ, વૃક્ષ એટલે જળ, વૃક્ષનું બીજું નામ શું? જળ, જળ એટલે વૃક્ષ અને વૃક્ષ એટલે પણ જળ। પછી આ શું છે? ઘોડો, બરાબર ને। તો ગને કાનો માત્ર ડને કાનો માત્ર ઘોડો, ઘોડો, બરાબર। તેવી જ રીતે અહીંયા બને દીર્ઘ ઉભું ટ, પછી આ કોણ છે? વૈદ, દવા આપે છે ને ભાઈ। તો વને બે માત્ર વૈદ, પછી આ નિશાળનો ઘંટ છે, તમે કાલે આવશો ને સ્કૂલમાં ત્યારે તમને જોવા મળશે, અને આમાંથી પીરિયડ બદલાય ત્યારે બેલ વાગે, બરાબર। તો ઘંટ, આ રીતે તમારે બોલી બોલીને જોઈને જ શબ્દો લખવાના છે। હવે અહીં આગળ શું છે? તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો, તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો। તો અહીં આગળ જુઓ, ઉ આ બે શબ્દ ભેગા કરી દેવાના। અહીં આગળ અલગ ટાઈપનું આપેલું છે, જુઓ આ બંને ભેગા કરો એટલે અહીંયા લખવાનું ઉ ન, પછી રુ શી, પછી આ ત્રણ ભેગા કરી દેવાના એ ર ણ, પછી ઐ રા વ ત, પછી ઓ જા ર, ઓ જા ર, પછી ઔષધ, ઔ બે માત્ર હ, ઔ ષ ધ, અને અને માથે મીંડું અંબાડી। અંબાડી એટલે શું તમને ખબર છે? હાથીની ઉપર જે મહાવત હાથી હોય ને એની ઉપર અંબાડી હોય, એમાં અંબાડી મૂકેલી હોય, એમાં ભગવાનને પણ બેસાડે, એને અંબાડી કહેવાય। જુઓ હવે ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર લખો। આ જે શબ્દ છે એવો જ શબ્દ અહીંયા બનવો જોઈએ। તો મધ પોડો, મધ ડો, તો કયો અક્ષર ખાલી રહી ગયો? તો અહીંયા તમારે પૂ લખી દેવાનું, મધ પોડો, આના જેવો અક્ષર શબ્દ બનવો જોઈએ। ઋષભ, તો પહેલો જ નથી લખેલો રૂ, દશેરા, દશેરા, પછી વને માથે મીંડું વૈશાખ, માળો, મને કાનોમાં અળોને કાનો માત્ર અળો, નૌકાપતિ, નૌકાપતિ થયો આના જેવો પતંગ, તો ત રહી ગયો છે પતંગ, અંગૂઠો, અંગુઠો, આટલું જ લખવાનું, બરાબર। હવે અહીંયા તો તમને ખબર જ છે ગૃહકાર્યમાં શું કરવાનું છે। અહીંયા અહીંયા ઉપર આપેલા છે શબ્દ, હવે પહેલો શબ્દ લખેલો છે અહીંયા દેવ, અહીંયા પણ દેવ છે, બરાબર। તો અહીંયા દેવને ચોરસ કરેલું છે ને, બરાબર। હવે અહીંયા બીજી લીટી, બીજી લીટી, બીજી લીટીમાં શું કરવાનું છે? બીજી લીટીમાં શું કરવાનું છે જોવાનું છે, કયો શબ્દ છે? નેતર, તો તમારે અહીંયા શોધવાનો
આટલામાં કે ભાઈ નેતર ક્યાં છે તો આ રહ્યો. પછી આ શબ્દ તમારે આ બાજુ લખવાનો છે, બરાબર. પછી કપૂર, તો કપૂર ક્યાં છે? આ રહ્યો, કપૂર, બરાબર. દેવ, પછી અહીંયા આપણે શું લખ્યું? અહીંયા શું લખીશું? નેતર, ને ત ર. પછી એટલે આ રીતે પહેલાં તમારે ચોરસ બનાવી લેવાનો અને આજુબાજુમાં જે ચોરસ આપેલા છે લીટી દોરેલી એમાં તમારે શબ્દ લખવાનો. જૈન, તો જૈન પહેલો જ છે આ, જૈન. પછી કૃષક, તો આ રહ્યો, કૃષક બની ગયો. પછી તોરણ, એ તોરણ ક્યાં છે? આ રહ્યું, તોરણ. અને ગૌરવ, ગૌરવ દેખાય છે તમને આટલામાં? આ રહ્યું, ગૌરવ. અને છેલ્લું શું છે? શંખ, માથે મીંડું છે, શંખ. તમને દેખાય છે આટલામાં? શોધી કાઢવાનું. અને ના હોય, હોય જ, ક્યાં છે? આ રહ્યું, શંખ. આ બધા શબ્દોને ચોરસ બનાવ્યા ને, હવે આ બાજુમાં ચોરસમાં લખી દેવાનું, બરાબર. તેવી જ રીતે નીચે ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર લખી શબ્દ બનાવો, કૌંસમાંથી અક્ષર પસંદ કરો. આ પણ તમારે એક્સરસાઇઝ કરવાની છે જાતે. પછી નીચેના શબ્દો વાંચો અને લખો. એટલે આ શબ્દો જે આપેલા છે એ જોઈને જ તમારે ફરીથી લખવાનું છે, બરાબર. દૂરબીન, કુતૂહલ, અમૃત, તહેવાર, પૈસાદાર, રાજગ્રોહ, ગોળાકાર, પૌરાણિક, સમારંભ, આ બધા શબ્દો આપણે શીખી ગયા છે. તો તમારે આજે પુનરાવર્તન કરવાનું છે. વર્ગ કાર્ય મેં કરાવી દીધું, ગૃહ કાર્ય તમારી જાતે તમારે કરવાનું છે. અને બધા બાળકોએ કાલે 17 તારીખ ગુરુવાર આવતીકાલે શાળામાં દફતર લઈને ભણવા માટે આવવાનું છે, સવારે 8 વાગે. આવશો ને બાળકો? બધા બાળકો આવશો ને? મજા આવશે, હે ને? તો કાલે સવારે આપણે રૂબરૂમાં મળીશું. તમને નિશાળ જોવાની મળશે, તમારા મેડમ મળશે, પછી આપણે ખૂબ મજા કરીશું, મસ્તી કરીશું, વાર્તા કહીશું, ગીત ગાઈશું, રમકડા રમીશું. તો બાળકો, આવતીકાલે હું તમારી રાહ જોઉં છું. 8 વાગે નિશાળમાં આવી જજો, મમ્મી પપ્પાને લઈને. દફતર લાવવાનું, પાણીની બોટલ અને નાસ્તો. અને જલ્દી જલ્દી આવજો બાળકો, હા. ચાલો ત્યારે બાળકો, આપણે કાલે મળીએ. જય શ્રી કૃષ્ણ.